હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજે આપણે જોવાના છીએ ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11મું છે, જેમનું નામ છે માપન। તેમનું સ્વાધ્યાય 11.2 નો ક્વેશ્ચન નંબર 5 આપણે જોવાના છીએ અને આ આમનો લેક્ચર નંબર 11 એટલે કે લેક્ચર નંબર 11મો છે। હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 5। એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ, જોજો સમબાજુ ચતુષ્કોણની વાત કરે છે। સમબાજુ ચતુષ્કોણના વિકર્ણની લંબાઈ એટલે કે દાખલા તરીકે આ એક સમબાજુ ચતુષ્કોણ છે, તો આ અને આ બંને વિકર્ણ થયા। એકની લંબાઈ 7.5 સેન્ટીમીટર છે તો બીજાની લંબાઈ 12 સેન્ટીમીટર છે, તો તેમનું ક્ષેત્રફળ શોધો। તો તમે પહેલો લેક્ચર આપણો લેક્ચર નંબર 1 થિયરીના લેક્ચરમાં જોશો તો મેં તમને એક સૂત્ર કીધું છે, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણ આપેલા હોય ત્યારે ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે કે 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર। બસ આ જ નાનકડું સરસ મજાનું સૂત્ર છે। એ સૂત્ર મૂકશું એટલે 2-3 સ્ટેપમાં જ આ દાખલાનો જવાબ આવી જશે અને દાખલો થઈ જશે પૂરો। તો સૌથી પહેલા હું સૂત્ર લખું, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બે વિકર્ણોનો ગુણાકાર। તો આગળ આપણે કરતા જાય તો 1/2 ગુણ્યા એક વિકર્ણ 7.5 છે, બીજું વિકર્ણ 12 છે એટલે 7.5 ગુણ્યા 12। આ દાખલામાં તકલીફ ક્યાં પડશે તો કે પોઈન્ટવાળા ગુણાકારમાં। તો પોઈન્ટવાળા ગુણાકારનો આપણી પાસે એક રામબાણ ઇલાજ છે। શું ઇલાજ છે તો કે પહેલા તો પોઈન્ટ કાઢી નાખું તો અહીંયા પાછળથી કેટલા આંકડા પછી પોઈન્ટ છે, એક આંકડા પછી પોઈન્ટ છે, તો પોઈન્ટ કાઢી નાખ્યું અને પાછળથી એક આંકડા પછી પોઈન્ટ છે એટલે એક પછી આપણે 10 મૂકી દીધા, એક 0 મૂકી દીધો। જો અહીંયા પોઈન્ટ હોય તો આમ 0.75 હોત તો પાછળથી બે આંકડા પછી પોઈન્ટ હોત તો 75 છેદમાં આપણે આવી રીતના 2 0 લખી નાખશું, બરાબર। તો અહીંયા એક આંકડા પછી પોઈન્ટ છે એટલે 10 લખ્યા ગુણ્યા 12। હવે જોજો કેટલું સહેલું થઈ જાય। હવે આ 10 શક્ય હોય ત્યાં સુધી એમને રહેવા દેવાના। જો ડાયરેક્ટ આમ 0 0 ઉડી જતો હોય તો ઉડાડવાનું, અધકચરું ઉડાડવાનું નહીં, અને 5 2 10 કરી અને પછી ઉડાડશું નહીં, બરોબર। હવે જોજો પહેલા શું કરશું આપણે તો કે 6 2 12 થાય, તો અહીંયા આપણે આ ઉડાડી નાખ્યા। હવે મને લાગે છે કે આ 10 છે ને તો એના 5 2 10 કરશું ને તો 5 આની સાથે ઉડી જશે ને 2 આની સાથે ઉડી જશે, એટલે ટૂંકમાં આખો 10 ઉડી જશે। કાં તો 5 અને કાં તો 2 છેદમાં બાકી રહેશે નહીં, તો એમ ઉડાડી નાખીએ। અને જો ન ઉડાડવો હોય તો આ બેનો ગુણાકાર કરશું તો જવાબમાં પાછળ 0 આવશે, બરાબર, ત્યારે આ 10 ત્યાં ઉડી જશે, એમ પણ થઈ શકે। તો હવે જોજો આપણે ઉડાડી જ નાખીએ। 10ની જગ્યાએ હું લખું 5 2 10, બરોબર। તો 3 2 6 એટલે અહીંયા 3 આવે અને 15 5 75 આવે, આપણને ખબર છે, એટલે 5 5 ઉડી ગયા। હવે વધ્યું શું 15 ગુણ્યા 3, તો 15 તેરી કેટલા થાય 45, તો એ જ આપણા દાખલાનો આવી ગયો જવાબ 45। ખાસ ભૂલ થતી હોય જાજા વિદ્યાર્થીઓની તો એકમમાં, એકમ કયો છે સેન્ટીમીટર છે। આગળના 2-3 દાખલામાં મીટર આવ્યું હોય તો આમાંય જોયા વગરનો એકમ લખીને મીટર ઘણા લખી નાખે, ઘણા તો સાવ મીટર ભૂલી જાય અને ઘણા જોવે કે ભાઈ સેન્ટીમીટર છે તો ચાલો સેન્ટીમીટર લખીએ, આવી રીતના સેન્ટીમીટર લખી નાખે તોય ખોટું પડે, કારણ કે ક્ષેત્રફળ શોધીએ છીએ એટલે સેન્ટીમીટરનો વર્ગ લખવાનો, તરત અડધો માર્ક જો ખોટું હોય તો આમાં એકમમાં કપાઈ જાય। એટલે આ દાખલામાં દાખલા તો સૌને આવડી જાય પરંતુ એકમમાં ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું, અને વામજા એજ્યુકેશનના કોઈ વિદ્યાર્થીને એકમમાં ભૂલ થશે નહીં। ઓકે, તો આની સાથે સાથે સરસ મજાનો શોર્ટ એન્ડ સ્વીટ દાખલો પૂરો થાય છે। આશા રાખું છું કે આ દાખલો તમને આવડી ગયો હશે। જો સમજાઈ ગયો છે તો ચોક્કસથી બધા વિડીયોમાં લાઇક કરો છો તેમ આ વિડીયોમાં લાઇક કરી દો, સરસ મજાની કોમેન્ટ કરી દો મને ગમે તેવી, તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો અને તમારા ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। ધન્યવાદ।